હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે રીતે તમને ગઈકાલે પ્રોમિસ આપેલું હતું એ રીતે આજના દિવસમાં તમારો જે વિડીયો છે મોર્નિંગમાં જ આવી ગયો છે. તો શરૂ કરીએ આજના 30મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. આપણી ઓફિશિયલ નોટિફિકેશન તમામ આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકવામાં આવશે અને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે. તો પ્લે સ્ટોરમાંથી સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક સાઇડબાર લખશો એટલે આ પ્રકારે તમને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મળી જશે. તો એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વર્લ્ડ ડાયાબિટીસ કોંગ્રેસ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું હતું? વર્લ્ડ ડાયાબિટીસ કોંગ્રેસનું આયોજન થયું હતું પોર્ટુગલમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ પોર્ટુગલ ખાતે છે આ વર્લ્ડ ડાયાબિટીસ કોંગ્રેસનું આયોજન કરવામાં આવેલું હતું અને પોર્ટુગલની અંદર આયોજન થયું હતું. આ દરમિયાન છે ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશન એમના દ્વારા શેખ હસીના છે એને ડાયાબિટીસ માટેના સૌથી પહેલા ગ્લોબલ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. તો શેખ હસીના કોણ છે? બાંગ્લાદેશના પ્રધાનમંત્રી છે. બાંગ્લાદેશ સાથે આપણે 51મો મૈત્રી દિવસ ઉજવેલો છે. બરાબર. બાંગ્લાદેશ 1971માં આઝાદ થયેલું, પાકિસ્તાનમાંથી અલગ થઈ એક કન્ટ્રી બનેલું અને સૌથી પહેલી દેશ તરીકે માન્યતા આપણા દેશ ભારતે આપી હતી. તો 51મો મૈત્રી દિવસ તો ભારત બાંગ્લાદેશ વચ્ચે મૈત્રી દિવસ ઉજવાય છે. બરાબર. અને એક સિલચર ફેસ્ટિવલ ઉજવાય છે ભારત બાંગ્લાદેશ વચ્ચેના સંબંધોની યાદગીરી દર્શાવતો. બરાબર. એ આસામ રાજ્યમાં એની ઉજવણી આ વખતે કરવામાં આવી હતી. તો શેખ હસીના બાંગ્લાદેશના પ્રધાનમંત્રી છે. અને બાકી ડાયાબિટીસની વાત આવી છે તો વિશ્વ ડાયાબિટીસ દિવસને પણ યાદ કરી લેશું. 14 નવેમ્બરે વિશ્વ ડાયાબિટીસ દિવસ હતો. બરાબર. આટલા અગત્યના પોઈન્ટ યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. હાલમાં જ પ્રાઇમ મિનિસ્ટર્સ એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ હેઠળ કયા રાજ્યએ સૌથી વધુ નોકરી આપી છે? અથવા તો કયા રાજ્યએ સૌથી વધુ રોજગાર આપેલો છે? આવા શબ્દો પણ તમને જોવા મળે. તો પ્રાઇમ મિનિસ્ટર એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ એના હેઠળ જમ્મુ કાશ્મીરે સૌથી વધારે નોકરી આપી છે. ઓપ્શન ડી આપણો આન્સર છે. અને એમ થાય વિસ્તારની દ્રષ્ટિએ ઉત્તર પ્રદેશ મોટું છે તો કદાચ એ પહેલું હોય પણ એ બીજું છે. જમ્મુ કાશ્મીરે સૌથી વધારે નોકરી આપી છે તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આ પ્રાઇમ મિનિસ્ટર એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ છે એના માટે રેન્કિંગ જાહેર કરવામાં આવેલી. તેમાં જમ્મુ કાશ્મીર છે પહેલા સ્થાને છે. બરાબર. સૌથી વધુ રોજગાર આપનારા રાજ્યમાં જમ્મુ કાશ્મીર પહેલા સ્થાને, ઉત્તર પ્રદેશ બીજા સ્થાને અને ત્રીજા સ્થાને કર્ણાટક છે. સૌથી વધુ સબસિડી કોણે મેળવી એવું પૂછે, બરાબર, તો એમાં ઉત્તર પ્રદેશ છે પહેલા સ્થાને છે. બરાબર. અને જમ્મુ કાશ્મીર એમાં બીજા સ્થાને છે. બરાબર. બાકી આ જે પ્રોગ્રામ છે એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે એમએસએમઈ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. તો આ જે પ્રાઇમ મિનિસ્ટર એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ છે, ઓકે, તો એ કયા મંત્રાલય હેઠળ આવે છે એવું પૂછે તો એમએસએમઈ. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે. હાલમાં જ કયા રાજ્યના 19 શહેરો છે એમાં 24/7 નલ સે જલ અથવા તો ડ્રિંક ફ્રોમ ટેપ સુવિધા શરૂ કરવામાં આવી છે? આ રાજ્ય છે, બરાબર, ત્યાં 19 શહેરો એવા છે કે ત્યાં ડ્રિંક ફ્રોમ ટેપ એટલે કે નળ મારફત જ તમે પીવાનું પાણી પી શકો છો. 19 શહેરો, રાજ્યના 19 શહેરોમાં. રાજ્ય છે ઓડિશા. ઓપ્શન ડી આપણો આન્સર થશે. આ માટે ઓડિશાની સરકાર છે એણે જે પ્રોજેક્ટ શરૂ કર્યો છે, બરાબર, એ પ્રોજેક્ટનું નામ છે સુજલ યોજના. બરાબર. સુજલ યોજના. એક સુજલામ સુફલામ આપણો ગુજરાતનો પ્રોજેક્ટ છે, એની સાથે કન્ફ્યુઝન ન કરતા. બરાબર. એ તળાવ ઊંડા કરી અને પાણી સ્ટોરેજ કરવા માટેનો પ્રોજેક્ટ છે. સુજલ યોજના શેના માટે છે? 24 કલાક પીવાનું પાણી નળ મારફત ફ્રીમાં મળી રહે તે માટે ઓડિશા સરકાર છે, બરાબર, એણે સુજલ યોજના શરૂ કરી છે. સૌથી પહેલું કયું શહેર બન્યું ઓડિશાનું કે જે આ સુજલ યોજના હેઠળ 24 કલાક પાણી આપવામાં સફળતા મેળવી? તો એ શહેરનું નામ છે પુરી. બરાબર. જગન્નાથપુરી નામ સાંભળ્યું તો એ પુરી શહેર છે. બરાબર. તે ઓડિશાનું સૌથી પહેલું શહેર બન્યું. આવા કુલ 19 શહેરો છે. સૌથી પહેલું પુરી હતું અને અત્યારે 19 શહેરો થઈ ગયા છે. ઓડિશા વિશે થોડાક કરંટ અફેર જોઈ લઈએ જૂના. તો એક અમલાન નામની યોજનાની શરૂઆત કરી ઓડિશાની સરકારે, એનિમિયા મુક્ત લક્ષ્ય અભિયાન. બરાબર. તો આ ટાઈપનું એક અભિયાન છે ઓડિશા સરકારે શરૂ કર્યું છે. બાળકો માટે પ્રારંભ નીતિની શરૂઆત કરી છે. બાલી જાત્રા મહોત્સવ છે, બરાબર, ઓડિશામાં ઉજવાયેલો હતો. ઇન્ડોનેશિયાના બાલી ખાતે એક G20 સમિટ થઈ હતી, એની હારે કન્ફ્યુઝન ન કરતા. બરાબર. બાલી જાત્રા છે ઓડિશાનો તહેવાર છે. બરાબર. જ્યારે G20 છે એ ઇન્ડોનેશિયાના બાલી નામના શહેરમાં થઈ હતી. બરાબર. અને ઓડિશા ખાતે છે અગ્નિ-3 અને અગ્નિ-5 મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ પણ થયેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે. હાલમાં જમ્મુ કાશ્મીરમાં ઇન્ટરનેશનલ ફેરાન ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવેલી?
ઇન્ટરનેશનલ ફેરાન ડે, આ તમે નવો જ દિવસ જોયો હશે, 21 ડિસેમ્બરે ઉજવાય છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. ફેરાન શું છે એવો પ્રશ્ન મગજમાં થાય તો ફેરાન છે એ જમ્મુ કાશ્મીરની અંદર મહિલાઓ દ્વારા પહેરવામાં આવતો એક પોશાક છે. આ ટાઈપનું ગરમ કપડું હોય, ગોઠણ સુધીની લેન્થ હોય એની, બરાબર. શિયાળામાં ઠંડીથી બચવા માટે ત્યાંના લોકો પહેરે છે. તો આ 21મી ડિસેમ્બરે ઇન્ટરનેશનલ ફેરાન ડેની ઉજવણી કરવામાં આવેલી, બરાબર. એક પ્રકારનો તેની સ્થાનિક મહિલાઓ દ્વારા પહેરવામાં આવતો ગરમ પોશાક છે ફેરાન. બાકી 21 ડિસેમ્બરથી છે જમ્મુ કાશ્મીરમાં ચિલાઈ કલાન ફેસ્ટિવલની શરૂઆત પણ થઈ ગઈ. એક ઠંડીનો તહેવાર છે ચિલાઈ કલાન જમ્મુ કાશ્મીરમાં. તો 21 ડિસેમ્બરથી 30 જાન્યુઆરી સુધી ચાલે, એપ્રોક્સિમેટલી 40 દિવસ, બરાબર. એના પછીના જે 20 દિવસ હોય, બરાબર, એ ચિલાઈ ખુર્દ નામથી ઓળખાય, બરાબર. અને એના પછીના જે 10 દિવસ છે, બરાબર, એમાં ઠંડી સાવ ઓછી થઈ જાય તો એ 10 દિવસને ચિલાઈ બચ્ચા નામથી ઓળખવામાં આવે, બરાબર. બાકી 21 ડિસેમ્બર છે એ સૌથી નાનો દિવસ પણ છે, તો એ પણ આપણે યાદ રાખીશું. સૌથી મોટો દિવસ પૂછે તો 21 જૂન હોય, બરાબર. 21 જૂન હોય કે આપણે 22 જૂન હોય, અને આ બેમાંથી એક હોય. પણ મોટે ભાગે 21 જૂન જ પરીક્ષામાં જ્યારે પ્રશ્ન પૂછે ત્યારે 21 જૂન જ આન્સર માર્ક કરવો. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો આપણી સામે. હાલમાં જ ગંભીર રૂપથી લુપ્તપ્રાય 10 એશિયન જાયન્ટ ટર્ટલ છે, પ્રકારના કાચબા છે, એને ઇન્ટાંકી નેશનલ પાર્ક છે ત્યાં ખુલ્લા છોડવામાં આવેલા, કયા રાજ્યમાં આવેલો છે? પ્રશ્ન ખાલી એટલો છે કે ઇન્ટાંકી નેશનલ પાર્ક કયા રાજ્યનો છે, તો એ નાગાલેન્ડમાં આવેલો છે. ઓપ્શન સી આપણો આન્સર હશે. હાલમાં જ છે આ એશિયન જાયન્ટ ટર્ટલ છે, બરાબર, એ ગંભીર રૂપથી લુપ્તપ્રાય છે. 10 એશિયન જાયન્ટ ટર્ટલ વધ્યા છે હવે, જેને ઇન્ટાકી નેશનલ પાર્કની અંદર ખુલ્લા છોડવામાં આવેલા છે. આ નાગાલેન્ડની અંદર આવેલો છે. બાકી નાગાલેન્ડ વિશે થોડીક વાત કરી લઈએ. નાગાલેન્ડનો સ્થાપના દિવસ છે 1 ડિસેમ્બરના રોજ આવે છે. હાલમાં જ નાગાલેન્ડનો સ્થાપના દિવસ ગયેલો. નાગાલેન્ડનો 23મો હોર્નબિલ ફેસ્ટિવલની ઉજવણી નાગાલેન્ડમાં કરવામાં આવેલી. મુખ્યમંત્રી નેફ્યુ રિયો છે, રાજ્યપાલ જગદીશ મુખી છે, રાજધાની કોહિમા છે. નાગાલેન્ડની સ્વીટ કાકડીને GI ટેગ મળેલો. ઉપરાંત નાગાલેન્ડ છે એ ભારતની સૌથી પહેલી પેપરલેસ વિધાનસભા બનેલી. વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે એકલવ્ય પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો એકલવ્ય પુરસ્કારથી હાલમાં જ સ્વાતિ સિંહ છે એમને સન્માનિત કરવામાં આવેલું છે. હાલમાં જ જાહેર કરાયેલ હરોણ ગ્લોબલ 500ની રેન્કિંગ ભારતની કેટલી કંપનીઓને સ્થાન મળેલું? તો ભારતની કુલ 20 કંપનીને આમાં સ્થાન મળેલું. નીચેનામાંથી કઈ હાઈકોર્ટે છૂટાછેડા અધિનિયમ 1869ની કલમ 10F ફગાવી દીધી છે, અથવા તો હટાવી દીધી છે, અથવા તો રદ કરી છે? તો એના અંતર્ગત છે 1 વર્ષ સુધી છે લઘુત્તમ સમયગાળો હતો કે જેના જે વ્યક્તિ ડાયવોર્સ લે છે તો એ બંને વ્યક્તિએ છે 1 વર્ષ સુધી અલગ રહેવાનું ફરજિયાત હતું, બરાબર. તો એ સમયગાળો છે, બરાબર, એ હવે હટાવી દીધો છે. આ કલમ જ રદ કરી નાખી છે કેરળ હાઈકોર્ટે. તો આન્સર આવશે કેરળ, બરાબર. ત્યાંના લોકોને ડાયવોર્સ લેવા માટે 1 વર્ષ અલગ રહેવાનું જે કલમ હતી, બરાબર, એ રદ કરી નાખી ત્યાંના નાગરિકો માટે. 15 ઓગસ્ટ 2023 સુધી દેશભરમાં કેટલા ખેલો ઇન્ડિયા કેન્દ્ર ખોલવામાં આવશે, અથવા તો કેટલા ખેલો ઇન્ડિયા સેન્ટર ખોલવામાં આવશે? તો 15 ઓગસ્ટ 2023 એટલે આવનારા 1 વર્ષની અંદર છે, 1 વર્ષ નહીં, આવનારા 8 મહિનામાં. તો આવનારા 8 મહિનાની અંદર 1000 ખેલો ઇન્ડિયા સેન્ટર ખોલવામાં આવશે. સુખવીરસિંહ સુખુ હિમાચલ પ્રદેશના કેટલામાં મુખ્યમંત્રી બનેલા? હિમાચલમાં કોંગ્રેસની સરકાર બની, બરાબર. દિલ્હીના MCDના ઇલેક્શન થયેલા, એમાં આમ આદમીની પાર્ટીની સરકાર બની, અને ગુજરાતમાં બીજેપીની સરકાર બની, બરાબર. તો 3 ઇલેક્શન હતા, બરાબર. એમાંથી એકમાં બીજેપી જીત્યું, એકમાં આમ આદમી પાર્ટી જીત્યું, અને એકમાં કોંગ્રેસ જીત્યું, બરાબર. તો આ 15માં મુખ્યમંત્રી બનેલા હિમાચલ પ્રદેશના સુખવિન્દરસિંહ સુખુ. હાલમાં જ કયા દેશમાં મહિલાઓની સહી સાથેની ચલણી નોટો છાપવામાં આવી છે? 2 મહિલાઓની ચલણી નોટોની અંદર હસ્તાક્ષર લેવામાં આવેલા છે, અને આ અમેરિકામાં છાપવામાં આવી છે, બરાબર. તો આન્સર આવશે અમેરિકા. હાલમાં જ નીચેનામાંથી કયા એરપોર્ટ પર ભારતના સૌથી મોટા બિઝનેસ જેટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું? કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે સૌથી મોટા બિઝનેસ જેટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ. હાલમાં જ શોધાયેલ લીસુ રેન બેબલર એ શેની એક પ્રજાતિ છે? તો આ પક્ષીની એક પ્રજાતિ. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ઇન્ટરનેશનલ ડેપ્ટ રિપોર્ટ બહાર પાડવામાં આવેલો છે? ઇન્ટરનેશનલ ડેપ્ટ રિપોર્ટ બહાર પાડ્યો છે
વર્લ્ડ બેંકે. એકાદા વિડીયોમાં વિસ્તૃત ચર્ચા કરશો, ત્યારે ખાલી ક્વિક ન્યૂઝમાં એટલું યાદ રાખજો કે આ વર્લ્ડ બેંકે રિપોર્ટ બહાર પાડ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 75માં અમૃત મહોત્સવમાં વિશેષ સંબોધન કરેલું. ક્યાંથી કરેલું? સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાન રાજકોટ ખાતેથી કરેલું. હાલમાં કયા દેશે એરપોર્ટ પર નવી ટેકનોલોજી વિકસિત કરી છે, જેમાં યાત્રીઓને પાસપોર્ટ કે ટિકિટની જરૂર પડતી નથી, માત્ર ચહેરો જ એનો બોર્ડિંગ પાસ હશે. બરાબર. તો નોર્મલી તમે એક દેશમાંથી બીજા દેશમાં જાઓ, બરાબર, એટલે તમારે એક તો પાસપોર્ટની જરૂરિયાત પડે, બીજી ટિકિટની જરૂરિયાત પડે એરપોર્ટમાં. બરાબર. હવે આ બંનેમાંથી એકેય વસ્તુ નહીં જોવે અને માત્ર જરૂર શેની પડશે? વ્યક્તિનો ચહેરો પોતાની સાથે જ લઈને જતો હોય તો. બરાબર. તો આ યુએઈએ આ પ્રકારની ટેકનોલોજી શરૂ કરી છે. અને કયા એરપોર્ટમાં શરૂ કરી છે? તો કે આબુધાબી ઇન્ટરનેશનલ એરપોર્ટ. માત્ર એક જ એરપોર્ટમાં આ ફેસિલિટી ઉપલબ્ધ છે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ કયા રાજ્યની સરકારે પર્યટનના ઉદ્યોગનો દરજ્જો આપવાનો પ્રસ્તાવ છે એને મંજૂરી આપી? પર્યટનને ઉદ્યોગનો દરજ્જો આપ્યો છે હાલમાં આસામ રાજ્યની સરકારે. આન્સર આવશે આસામ. હાલમાં કઈ સંસ્થાએ 2022 9 ચાર્ટ આ નામથી એક રિપોર્ટ જાહેર કર્યો છે? તો વર્લ્ડ બેંકે આ રિપોર્ટ જાહેર કરેલો છે. હાલમાં ભારતના કયા મંત્રાલય લોકસભામાં જન વિશ્વાસ સંશોધન વિધેયક 2022 લાવ્યું છે? વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય લાવ્યું છે. અને કોણ લાવશે આ બિલ? તો કે પિયુષ ગોયલ. હાલમાં કાપડ મંત્રાલયે કાપડની નિકાસ માટે વર્ષ 2030 સુધીમાં કેટલા મિલિયન ડોલરનો લક્ષ્યાંક રાખ્યો છે? મિલિયન નહીં, બિલિયન. બરાબર. તો $100 બિલિયન લક્ષ્યાંક રાખ્યો છે. એકચ્યુઅલમાં 2021માં 40 બિલિયન સુધી તો પહોંચી જ ગયા છીએ આપણે. બરાબર. માત્ર 2030 સુધીમાં $100 બિલિયન લક્ષ્યાંક હાંસિલ કરવાનો. હાલમાં બોમ્બ સાયક્લોન, એનાથી કયા દેશમાં ભારે નુકસાની થઈ છે? તો બોમ્બ નામનું સાયક્લોન વાવાઝોડું આવેલું અમેરિકામાં. તેનાથી અમેરિકાની અંદર ભારે નુકસાની જોવા મળી. તો 30મી ડિસેમ્બરનો વિડીયો સાથે સમાપ્ત કરીએ. બાકી રહી છે માત્ર એક જ દિવસ. તો મળીએ આવતીકાલે 31મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.